હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર એક જ મિનિટમાં ઘરે ફરાળી લોટ તૈયાર કરી અને ફરાળી ભજીયા. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ સાથે ફરાળી ચટણી મળી જાય ને તો મજા પડી જાય. ચાલો બનાવીએ ફરાળી ભજીયા. તો ફરાળી ભજીયા બનાવવા માટે અહીંયા મેં 1/3 કપ મોરૈયો અને 1/4 કપ સાબુદાણા લીધા છે. બંને સામગ્રી આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું. બંને સામગ્રી મિક્સર જારમાં ઉમેરી અને સારી રીતે પીસી લેશું. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે માત્ર એક જ મિનિટમાં આપણો ફરાળી લોટ તૈયાર થઈ ગયો છે. બજારમાં મળતા મિલાવટવાળા લોટ કરતા તમે આ રીતે લોટ બનાવી અને લાંબા સમય સુધી સ્ટોર કરશો ને તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. હવે તૈયાર થયેલા લોટ સાથે એક ટુકડો છીણેલી દૂધી ઉમેરશું. દૂધીની જગ્યાએ તમે બટેટાનો ઉપયોગ પણ કરી શકો છો. એની સાથે જ 2 લીલા મરચાના ટુકડા, એક ટુકડો છીણેલું આદુ ઉમેરશું. ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું અને 2 ચમચી સફેદ તલ અને 1 ચમચી વરિયાળી ઉમેરશું. સાથે મોટી 4 ચમચી સિંગદાણાનો ભૂકો ઉમેરશું. બધું એક વખત સરસ મિક્સ કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને ફરી પાછું મિક્સ કરી લેશું. હવે જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને બેટર તૈયાર કરશું. આ બેટરમાં વધારે પાણી ના પડી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. બસ બધું સરસ મિક્સ કરી લીધું. છેલ્લે અડધી ચમચી કાળા મરીનો ભૂકો ઉમેરશું. ફરાળી વેરાયટીમાં કાળા મરીનો ભૂકો ખાસ ઉમેરવાનો, જેથી પચવામાં હળવી રહે. બધું સારી રીતે મિક્સ કરી દીધું છે. ઢાંકણ ઢાંકી અને થોડીવાર રેસ્ટ આપશું, જેથી મોરૈયો અને સાબુદાણા સરસ ફૂલી જાય. ત્યાં સુધીમાં ફરાળી ચટણી બનાવી લઈએ. તો 3 લીલા મરચાના ટુકડા, 4 થી 5 ટુકડા આદુ, 1 વાટકી ફ્રેશ સમારેલી કોથમરી, 20 થી 25 લીમડાના પાન અને સાથે અડધો કપ જેટલું આપણે સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું. નાળિયેરની જગ્યાએ તમે સિંગદાણાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે 1/4 કપ જેટલું દહીં ઉમેરશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી અને બધું પીસી લેશું. આ ચટણી પીસવામાં વધારે મારે 2 થી 3 ચમચી જેટલા પાણીની જરૂર પડેલી. તો અહીં આપણી ફરાળી ચટણી થઈ ત્યાં સુધીમાં બેટર પણ કમ્પ્લીટ થઈ ગયું છે. એક વખત હાથેથી ભેગું કરીને જોઈ લેવાનું. તો અહીંયા તમે જુઓ કે હાથેથી ભેગું કરતા આપણું બેટર બિલકુલ છૂટું નથી પડતું. મીન્સ કે આપણું ભજીયા માટેનું બેટર કમ્પ્લીટ છે. આ ભજીયામાં આપણે સોડા કે ઈનોનો પણ ઉપયોગ કરવાનો નથી. તો પણ આ ભજીયા એકદમ મસ્ત તૈયાર થશે. હવે ભજીયાનો કલર એકદમ સરસ આવે ને એ માટે અડધી ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. સાથે 1 ચમચી ગરમ તેલ ઉમેરી અને બધું સરસ મિક્સ કરી લેશું. આ ટાઈમે તમે હળદર અને લાલ મરચું ઉમેરશો ને ભજીયાનો કલર એકદમ મસ્ત આવશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બધું મિક્સ કરતા બેટરનો કલર કેટલો મસ્ત તૈયાર થઈ ગયો છે. બસ હવે ભજીયા બનાવી લઈએ. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો મીડિયમ સાઈઝના ભજીયા ઉતારી લેશું. આ રીતે ભજીયા છૂટા છૂટા મૂકવાના અને તેલમાં ભજીયા ઉમેરો ને એટલે તરત જ ભજીયાને ટચ કરવાના નથી. થોડી વાર સેટ થવા દેવાના, ત્યાર પછી આપણે ફેરવશું. તો તમે જુઓ ફ્રેન્ડ્સ કે તેલમાં બબલ્સ ઓછા થવા માંડ્યા ને પછી મેં ચમચો ફેરવ્યો. આ રીતે ભજીયા તમારા એકદમ મેથીના ગોટા જેવો શેપ તો નહીં આવે, પણ આ ભજીયા સ્વાદમાં એકદમ લાજવાબ થશે. ફ્રેન્ડ્સ, એક વખત આ ફરાળી ભજીયા બનાવજો. ખાતા ના ધરાવ ને એટલા મસ્ત આ ભજીયા તૈયાર થશે. અને જુઓ કે ભજીયાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને તેલમાંથી બહાર કાઢી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે તેલમાંથી બહાર કાઢતા જ આપણા ભજીયા એકદમ મસ્ત ઓઇલ ફ્રી તૈયાર થયેલા છે, કારણ કે આપણે આમાં સોડા કે ઈનોનો ઉપયોગ નથી કરેલો. બસ એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે બાકીના બધા ભજીયા બનાવી લેશું. તો અહીં આપણા ક્રિસ્પી અને કુરકુરા ફરાળી ભજીયા તૈયાર થઈ ગયા છે. સર્વ કરી લેશું. ઉપર કોથમીરથી ગાર્નિશ કરશું અને સાથે થોડા તળેલા મરચાં પણ સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, જોતા જ મોઢામાં પાણી આવી ગયું ને. તો અહીંયા તમે જુઓ કે આ ભજીયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થયેલા છે. અને સાથે જો આવી ફરાળી ચટણી મળી જાય ને તો ફરાળમાં બીજી કોઈ પણ વસ્તુ તમે ના માગો. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી અને પાસે રહેલું બેલ પ્રેસ કરજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.